ગુજરાત રાજ્યમાં દિવસે ને દિવસે કોરોનાના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં આવતા લોકો માટે રેપિડ ટેસ્ટ કરવામાં આવે છે, જેને લઈ અન્ય જિલ્લામાં કોરોનાનું સંક્રમણ ન થાય અથવા તો ઓછું થાય, ત્યારે રાજ્ય સરકાર દ્વારા આ આયોજન કરવામાં આવેલ હોય, જેને લઈ બોટાદ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા પણ સૌરાષ્ટ્રના મુખ્ય પ્રવેશદ્વાર સમાન બરવાળા તાલુકાના સાળંગપુર મંદિર પાસે રેપિડ ટેસ્ટ માટેનું આયોજન કરવામાં આવ્યું છે। બોટાદ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા બોટાદ તરફ આવતા તમામ મુસાફરોનું રેપિડ ટેસ્ટ કરવામાં આવ્યું છે અને જો ટેસ્ટ દરમિયાન કોઈ રિપોર્ટ પોઝિટિવ આવે તો આરોગ્ય વિભાગ દ્વારા તેમને સારવાર આપવામાં આવે છે અથવા તો તેમને હોમ આઇસોલેશન પણ કરવામાં આવી રહ્યું છે। ચેકપોસ્ટ એટલા માટે ઊભી કરવામાં આવી છે કે આપણે દિવસે ને દિવસે કોરોનાના કેસ વધી રહ્યા છે, તો અહીંયા આપણે મંદિર છે તો દર્શન કરવા લોકો વધુમાં વધુ આવતા હોય, તો અમદાવાદ જિલ્લો છે કે મોટા મોટા જિલ્લા છે જે સુરત છે ત્યાંથી લોકો આવતા હોય તો ફરજિયાત આપણે ચેકપોસ્ટ છે ત્યાં આપણે ઊભા રાખીએ અને ફરજિયાત બધાને ટેસ્ટ કરીએ છીએ। ગાઈડલાઈન આપણે સરકારની જે ગાઈડલાઈન છે એ મુજબ કરીએ છીએ। દિવસના કમસે કમ 100 કેસ આપણે ટેસ્ટ કરીએ છીએ। અત્યાર સુધી 60 જેવા થયા છે, હજુ કોઈ પોઝિટિવ આવ્યું નથી આપણે। હા, આપણે કોઈ કેસ પોઝિટિવ આવે તો આપણે બરવાડા જે આપણે CHC છે ત્યાં COVID-19નું આપણે રાખેલું છે, તો ત્યાં આપણે એમને રિફર કરી દઈએ છીએ તરત ને તરત, અને ક્વોરન્ટાઇન થઈ જાય ત્યાં હોસ્પિટલમાં સારવાર બી મળી જાય છે। ના, હજુ સુધી તો કોઈ એવો કેસ નથી આવ્યો પોઝિટિવ। અત્યાર સુધી 60 ટેસ્ટ કરીએ છીએ, એમાંથી કોઈ પોઝિટિવ નથી, બધા નેગેટિવ જ છે।